નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીતેશ પરદેશી આજે તમને ધોરણ 9 માં દરેક વિદ્યાર્થીનું સ્વાગત કરું છું। આજે આપણે વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 2 માં આપણી આસપાસના દ્રવ્યો શું છે એના વિશે ભણીશું। વિદ્યાર્થી મિત્રો, આજનો સવાલ થોડો અલગ છે, ભારે છે, બરાબર છે, ભારે છે એટલે આવડશે પણ થોડુંક આપણે એને ધ્યાન આપવું પડશે। તો આજનો મેઇન સવાલ, હવામાંથી ઓક્સિજન વાયુ કેવી રીતે મળે? હવામાંથી ઓક્સિજન વાયુ કઈ રીતે મળે? તો પહેલો પોઈન્ટ આપણે શું કે ભાઈ, હવામાં જુદા જુદા ઘટકોનું આપણે શું કરવું પડશે? અલગીકરણ કરવું પડશે। તો પહેલો પોઈન્ટ સવાલનો કે જુદા જુદા ઘટકોનું શું કરવું પડશે? આપણે અલગીકરણ। હવામાં નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ, અન્ય વાયુ હોય એને અલગ કરવા પડે, તો હવામાંથી આપણે ઓક્સિજન વાયુ મેળવી શકીશું, બરાબર છે? ચાલો, પહેલો પોઈન્ટ સમજાયો કે હવામાં ઘણા બધા વાયુ હોય અને એને આનું અલગ કરીને, એનું અલગીકરણ કરીને આપણે હવામાંથી શું મેળવી શકીએ? ઓક્સિજન। ચાલો અહીંયા ધ્યાન આપજો, પહેલું અહીંયા ગારણપત્ર મૂકવામાં આવ્યું એટલે ફક્ત હવા જ જાય અંદર, અને આ હવા પર શું કરવામાં આવે? તાપમાન ઘટાડવાનું, દબાણ વધારવામાં આવે। સેકન્ડ પોઈન્ટ કે હવા પર શું તાપમાન શું કરવામાં આવે? ઘટાડવામાં આવે અને દબાણ વધારવામાં આવે। એટલે કેવી હવા ઉત્પન્ન થાય? ગરમ હવા। કેવી હવા ઉત્પન્ન થશે? ગરમ હવા। તાપમાન ઘટાડવામાં આવે અને દબાણ વધારવામાં આવે એટલે કેવી? ગરમ હવા ઉત્પન્ન થશે। ચાલો, હવે આ ગરમ હવા એટલે આ ભાગમાં બધી ગરમ હવા હશે, અને ગરમ હવામાં શું એવી ગોઠવણ કે ઠંડુ પાણી ઠંડી પાડવામાં આવે એટલે ઠંડુ પાણી નીચેથી ઉપર તરફ બહાર નીકળે, એકદમ ઠંડુ પાણી। એટલે આ ગરમ હવા કેવી થશે? ઠંડી થશે। ગરમ હવા કેવી થશે? ઠંડી થશે। અને ઠંડી થશે, ગરમ હવા શું થશે? એ ઠંડી થશે। અહીંયાથી ઠંડુ પાણી બહાર નીકળે એટલે આ જે ગરમ હવા છે એ શું થશે? ઠંડી થશે, બરાબર છે? અને આ પદ્ધતિ માટે આપણે કયા સ્તંભનો ઉપયોગ કરવામાં આવે? વિભાગીય સ્તંભ। કયો સ્તંભ? વિભાગીય સ્તંભનો ઉપયોગ કરવામાં આવે। આ વિભાગીય સ્તંભ છે અને ઉત્કલન બિંદુના તફાવતના આધારે શું? ઉત્કલન બિંદુના તફાવતના આધારે આપણે હવા મેળવી શકીશું, હવામાંથી ઓક્સિજન, ઉત્કલન બિંદુના તફાવતના આધારે। ચાલો આપણે અહીંયા વ્યવસ્થિત પહેલેથી ચાર પોઈન્ટ આપણે પહેલા જરાક વ્યવસ્થિત જોઈ લઈશું। પેલું, હવામાંથી ઓક્સિજન વાયુ મેળવવો હોય તો બીજા બધા ઘટકોને શું કરવું પડે? અલગ કરવું પડે। ઓકે, રેડી? બીજું કે ચાલો એટલે અહીંયાથી ફક્ત ગારણપત્ર મૂકેલું એટલે ફક્ત હવા જ જાય, એ હવા પર શું કરવાનું? તાપમાન ઘટાડવાનું, દબાણ વધારવાનું હવા પર। એટલે હવા કેવી થઈ જશે? ગરમ થઈ જશે। તાપમાન ઘટી જાય અને દબાણ વધે, પ્રેશર આવે એના પર એટલે હવા કેવી થઈ જાય? ગરમ થઈ જાય। પછી આ ગરમ હવા આગળ જાય, બરાબર, આ ચેમ્બરમાં, ત્યારે ઠંડુ પાણી અંદર તરફ ઠંડુ પાણી દાખલ કરવામાં આવે અને ઠંડુ પાણી અહીંથી દાખલ થાય અને અહીંથી બહાર નીકળે એટલે જે આ ગરમ હવા છે એ ઠંડી પડશે। અને એના માટે ત્રીજો પોઈન્ટ કે આગળ શેનો ઉપયોગ કરવામાં આવે? વિભાગીય સ્તંભનો। શેનો ઉપયોગ? વિભાગીય સ્તંભનો ઉપયોગ કરવામાં આવે છે અને ઉત્કલન બિંદુના તફાવતના આધારે આપણે હવામાંથી ઓક્સિજન મેળવી શકીએ। ચાલો હવે ધ્યાન આપજો, હવે આ હવા ઠંડી પડશે અને આગળ જશે એટલે સંકુચિત થઈ જશે। શું થઈ જશે? સંકુચિત। અને હવા ખૂબ ઠંડી પડે એટલે એ ઘન કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપે શું થઈ જશે? અલગીકૃત થઈ જશે। એટલે અલગીકરણ કરતા અહીં કાર્બન ડાયોક્સાઇડ હોય, બહુ ઠંડી હવા થાય એટલે બરફ બનવા માંડે એટલે સૂકા બરફ સ્વરૂપે કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી શું થઈ જશે? બહાર નીકળી જશે। પછી આ જે પ્રવાહી હવા છે એ આગળ વિસ્તરણ જેટ મારફતે આગળ વિભાગીય સ્તંભમાં જશે અને વિભાગીય સ્તંભમાં એને ગરમ કરવામાં આવે અને જેવું ગરમ કરવામાં આવે તેવો નાઇટ્રોજન વાયુ શું ઉપરથી દૂર થઈ જાય છે અને ઓક્સિજન વાયુ સમજા પડી? ઓક્સિજન વાયુ એ આ ચંબુની અંદર પાણીમાંથી હવામાં ઓક્સિજન વાયુ શું આ ચંબુમાં દાખલ થઈ જાય। ફરીથી અહીંયાથી વ્યવસ્થિત તમને ફરીથી સમજાવું કે સંકુચિત હવા
ઠંડી પડે, અહીંયા પેલા ગરમ હવા હોય એટલે પાણી ઠંડુ પાણી અંદર દાખલ કરવામાં આવે એટલે ઠંડકને લીધે હવા કેવી થઈ જાય? સંકુચિત થઈ જાય, અને સંકુચિત થઈને ઘન કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે ઘન કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળી જાય। હવે આ પ્રવાહી હવા આગળ વધશે અને વિભાગીય સ્તંભમાં વિસ્તરણ જેટ મારફતે વિસ્તરણ જેટ મારફતે શું થાય? એ વિભાગીય સ્તંભમાં દાખલ થાય, અને વિભાગીય સ્તંભમાં એને ગરમ કરવામાં આવે એટલે નાઇટ્રોજન વાયુ ઉપરથી છૂટો પડે અને ઓક્સિજન વાયુ આગળ શું થાય? જમા થાય, એટલે પ્રવાહીમાં ઓક્સિજન વાયુ જમા થાય અને એનો આપણે ઉપયોગ કરી શકીએ। આ ખૂબ ટફ સવાલ છે, આકૃતિની ખાસ પ્રેક્ટિસ કરવાની। અને સવાલ હતો હવામાનનો ઓક્સિજન વાયુ, હવામાંથી આપણે ઓક્સિજન વાયુ કેવી રીતે બનાવી શકીએ? એકદમ સીધી સિમ્પલ વસ્તુ હતી મિત્રો, ખૂબ જ ધ્યાન આપવાનું તમારે, બરાબર છે? એકદમ સિમ્પલ સવાલ હતો, બરાબર છે? કે ભાઈ ગાળણપત્ર લેવાનું, એકવાર લાઇટલી સમજાવી દઉં છું। ગાળણપત્ર એટલે ફક્ત હવા જ જાય, હવા પર તાપમાન ઘટાડવાનું, દબાણ વધારવાનું, એટલે ગરમ હવા થઈ જાય। ગરમ હવા ચેમ્બરમાં ઠંડી પાડવા માટે એના અંદર પાણી, ઠંડુ પાણી અંદરથી દાખલ કરવામાં બહાર નીકળી જાય, એટલે ગરમ હવા કેવી થઈ જાય? ઠંડી થઈ જાય। ઠંડી હવા થાય એટલે ઘન કાર્બન ડાયોક્સાઇડ આવી રીતે ઠંડક લીધે બરફ સ્વરૂપે છૂટો પડે। પછી પ્રવાહી હવા આગળ વધે વિસ્તરણ જેટ મારફતે, અને વિભાગીય સ્તંભમાં એને ગરમ કરવામાં આવે એટલે એ શું થઈ જાય? કે નાઇટ્રોજન વાયુ બહાર નીકળી જાય, અને આ હવા એ હવામાં આ પ્રવાહી ધ્યાન આપજો, આ ગરમ કરવામાં આવે એટલે નાઇટ્રોજન વાયુ ઉપરથી બહાર નીકળી જાય, અને પ્રવાહીમાં બરાબર છે જે રહેલો ઓક્સિજન છે એ આગળના જંગુમાં આવી જાય। પ્રવાહી હવા મારફતે ઓક્સિજન એ આગળના જંગુમાં દાખલ થઈ જાય। ઓકે, તો આ સવાલ ખાસ ધ્યાન રાખવાનો। લખાણ તો બહુ ઓછું છે પણ આકૃતિ પાડવી પડે અને અગત્યનો સવાલ છે। ઓકે, તો આ સવાલ પર આપણે ખૂબ ધ્યાન આપવાનું છે। તો મિત્રો, પહેલો પ્રશ્ન પત્યો, હવે બીજો પ્રશ્ન દાખલો છે, ને આ દાખલા આપણે કાલે જોયા હતા। વજનથી વજનની ટકાવારી, શું વજનથી વજનની ટકાવારી? તો શું વજનથી વજનની ટકાવારી બરાબર શું વજનથી વજનની, ચાલો વજનથી વજનની ટકાવારી નું સૂત્ર શું હતું? તો શું હતું? દ્રાવ્યનું કદ અથવા દ્રાવ્યનું કદ છેદમાં દ્રાવણનું કદ ગુણ્યા 100। ચાલો હવે દાખલો સમજો। 150 ગ્રામ દ્રાવણ, દ્રાવણ કેટલું છે? 150 ગ્રામ, 12 ગ્રામ મીઠું વાપરેલું છે, એટલે દ્રાવ્ય કેટલું છે? 12 ગ્રામ। તો દ્રાવણની ટકાવારી વજનથી વજનમાં ગણવાની। ચાલો હવે જે વધારે હોય એટલે 150 ગ્રામ દ્રાવણ, શું 100 ને દાખલા તરીકે 150 ગ્રામ બહુ બધું દ્રાવણ છે, અને એમાં થોડુંક 12 ગ્રામ મીઠું શું થયું છે? ઓગળેલું છે। ચાલો એટલે દ્રાવ્ય કેટલું આવશે? 12 ગ્રામ, અને દ્રાવણ કેટલા આવશે? 50 ગ્રામ, 150 ગ્રામ, અને ગુણ્યા 100। ચાલો એક એક મિનિટ ઉડી જાય, 5 દુ 10 અને 5 તાલી 15, અને 3 એકુ 3 અને 3 ચોક 12, અને 4 ગુણ્યા 2 એટલે આ દાખલાનો જવાબ કેટલો આવશે? 8%। કેટલો જવાબ આવશે? 8%। ઓકે, સમજાયું બરાબર? વજનથી વજનની ટકાવારી, દ્રાવ્યનું કદ છેદમાં દ્રાવણનું કદ ગુણ્યા 100। દ્રાવ્યનું કદ કેટલું છે? તો 12, 150 ગ્રામ દ્રાવણમાં 12 ગ્રામ દ્રાવ્ય ઓગળેલો છે, એટલે દ્રાવ્યનું દળ કેટલું? 12, અને દ્રાવણનું 150 ગુણ્યા 100। એક એક મિનિટ પહેલા ઉડાવી દીધું, અહીંયા 5 દુ 10 ને 5 તાલી 15, 3 એકુ 3 અને 3 ચોક 12, એટલે 4 ગુણ્યા 2 કેટલા થશે? 8%। ચાલો હવે ત્રીજો દાખલો થોડો ટફ છે। અહીં તમે ચાલો 160 ml પાણીમાં 140 ml આલ્કોહોલ, સાંભળજો, 160 ml પાણીમાં 40 ml આલ્કોહોલ ઓગળેલો છે, એટલે આ દ્રાવણ કેટલું? આમાં દ્રાવણ ધ્યાન આપજો, 160 ml દાખલો સમજાવો,
160 ml શું છે? દાખલા તરીકે 160 ml શું છે? 160 ml શું છે? પાણી છે. એમાં 40 ml શું ઉમેરેલો છે? આલ્કોહોલ ઉમેરેલો છે. બરાબર છે? દારૂ. તો કુલ દ્રાવણ કેટલું થયું? 160 એ શું થયું? દ્રાવ્ય થયું, દ્રાવક. અને આ શું થયું? 40 શું થયું? દ્રાવ્ય થયું. સમજ પડી? ચાલો, તો દ્રાવણ આપ્યું નથી. દ્રાવ્ય ને દ્રાવક, તો દ્રાવણનું સૂત્ર શું આવશે? તો દ્રાવણ બરાબર દ્રાવ્યનું કદ વત્તા દ્રાવકનું કદ. ચાલો, દ્રાવ્ય એટલે કેટલું? 40 ml. 40 અને દ્રાવક કેટલો છે? 160. એટલે દ્રાવણ કેટલા થશે? 200 ml. કેટલા ml થશે? દ્રાવણ કેટલું થશે? 200 ml. કેમ કે 160 ml પાણી છે અને એના અંદર 40 ml શું રાખ્યો છે? આલ્કોહોલ. ચાલો, આપણે અહીં વોલ્યુમ ટુ વોલ્યુમ એટલે શું? કદથી કદની ટકાવારી, વોલ્યુમ ટુ વોલ્યુમની ટકાવારી. ચાલો, હવે શું આવશે? દ્રાવ્યનું કદ છેદમાં દ્રાવણનું કદ ગુણ્યા 100. ચાલો, હવે જરા દાખલાને સમજો. દ્રાવ્ય એટલે શું આવશે? જો 40 ml દ્રાવ્ય. પહેલા શું હતું કે 160 ml પાણીમાં 40 ml આલ્કોહોલ ઉમેરેલો, એટલે જે વધારે હોય તે દ્રાવક ને ઓછો હોય તે દ્રાવક. અને દ્રાવ્ય અને દ્રાવક ભેગા મળીને શું બનાવ્યું? દ્રાવણ. એટલે દ્રાવણ તો 200 ml થઈ ગયું, પણ દ્રાવ્ય આ બેમાંથી જે ઓછું હશે એ થશે. એટલે કેટલું થશે? 40 ml. કેટલું થશે? 40 ml. સમજાયું? ચાલો, તો શું થશે? તો ધ્યાન આપજો કે ઉપર શું આવશે? 40 ml અને કુલ દ્રાવણ કેટલું? 200 ગુણ્યા 100. ચાલો, આ બે શૂન્ય અને આ બે સુમી જાય એટલે 40 ને 2 વડે ભાગીએ તો 20%. તો અહીં એકદમ સિમ્પલ સવાલ હતો. બરાબર છે કે 160 ml ને 40 ml, 160 ml પાણી ને 40 ml આલ્કોહોલ બંનેને ભેગા કરીને 200 ml નું એક દ્રાવણ બન્યું. એમાં દ્રાવ્ય કોણ? તો 40. આ દ્રાવ્ય 40 ml આલ્કોહોલ અને વધારે દ્રાવક કેટલો? 160. એટલે દ્રાવ્ય અને દ્રાવકનો સરવાળો કરીને આપણે શું મેળવ્યું? દ્રાવણ. પણ દ્રાવણમાં ઓછું પ્રમાણ કોનું હતું? આલ્કોહોલનું, 40. બરાબર. એટલે દ્રાવ્ય 40, દ્રાવણ 200 ગુણ્યા 100. બે મિનિટ ઉડી જાય. 40 ને 2 વડે ભાગીશું એટલે અહીં સાંદ્રતાની ટકાવારી વોલ્યુમ ટુ વોલ્યુમ એટલે કદની કેટલી આવશે? 20%. ઓકે, દરેક વિદ્યાર્થીએ ખાસ આ દાખલાઓ જોવાના છે. આમાંથી પૂછાવાની શક્યતા છે. આજનો આખો પિરિયડ પહેલો મોટો સવાલ પણ અને આ બંને દાખલા પણ ખૂબ જ અગત્યના છે. ઓકે, તો દરેક વિદ્યાર્થીએ ખાસ ધ્યાન રાખવાનું છે અને નેક્સ્ટ વિડીયો પણ ખાસ જોવાના છે જે નવા પાઠ આવશે. ઓકે.